हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું સ્પેશિયલ નવા મસાલા સાથે તુરિયાનું શાક। આ શાકમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરશું જે શાકનો સ્વાદ અનેક ગુણો વધારી દેશે। ફ્રેન્ડ્સ, આ શાક હું તમને ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હોય। તો તુરિયાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ તુરિયા લીધા છે, જેને દેશી ભાષામાં ઘીસોડા પણ કહીએ છીએ। તો પહેલાં તુરિયાને આગળ અને પાછળનો ભાગ અલગ કરી અને છાલ ઉતારી લેશું। તો અહીંયા બંને તુરિયાની છાલ ઉતારી લીધી છે। ફ્રેન્ડ્સ, આ છાલ ફેંકી દેવાને બદલે તમે આના ઉપયોગ કરી શકો છો। આ છાલનો તમે સંભારો બનાવશો ને તો પણ બહુ મસ્ત સંભારો તૈયાર થશે। અને જો તમારે સંભારો ના બનાવવો હોય તો આ છાલના નાના ટુકડા કરી અને સુકવણી કરી લેવાની। જ્યારે તમે કઠોળ સ્ટોર કરો ને ત્યારે કઠોળ સાથે તમે આ તુરિયાની છાલ જે સુકવણી કરીને રાખેલી છે ને એ ઉમેરી દેશો। આખું વરસ તમારા કઠોળમાં કોઈ જાતની જીવાત કે ઝાડા નહીં બાજે। એટલે આ છાલ ફેંકી દેવાને બદલે આ રીતે તમે ઉપયોગ કરી શકો છો। હવે બંને તુરિયાની છાલ ઉતારી લીધી છે। તુરિયા સમારતા પહેલાં તુરિયા ચાખવા ખૂબ જરૂરી છે। ઘણી વખત તુરિયા કડવા પણ હોય છે। તો અત્યારે બંને તુરિયા મેં ચાખી લીધા છે। બંને તુરિયા સરસ મીઠા છે। મારી લેશું। તુરિયા લો ને ત્યારે પસંદગી કરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ કૂણા તુરિયા લેવાના। કૂણા તુરિયા હોય ને એ સ્વાદે સરસ મીઠા હોય એટલે શાક બહુ મસ્ત થાય છે। પાકા તુરિયાનું ક્યારેય શાક નહીં બનાવવાનું। એક તુરિયાના 4 ભાગ કરી અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું। તો ફ્રેન્ડ્સ, તુરિયાનું શાક તમે અનેક રીતે બનાવ્યું હશે। તુરિયા પાત્રાનું કર્યું હશે કે તમે સેવ તુરિયાનું કર્યું હશે કે સિમ્પલ તુરિયાનું શાક કર્યું હશે। પણ આજે આ શાકમાં આપણે એવી વસ્તુ ઉમેરવાની છે ને, આજ પછી તમે તુરિયાનું શાક આ રીતે જ કરશો અને ઘરમાં નાનાથી મોટા બધાનું પ્રિય થઈ જશે। એટલું મસ્ત આ શાક તૈયાર થશે। આપણે બંને તુરિયા આ રીતે સમારી લેશું। અહીંયા તુરિયા સમારી લીધા છે તો સમારેલા તુરિયા સાઈડ પર રાખી દેશું અને શાક માટેનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લેશું। તો ખાંડણીમાં અહીંયા 5 થી 6 કળી લસણ ઉમેરશું। લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। લસણ ઝડપથી ખંડાઈ જાય એ માટે થોડું મીઠું ઉમેરી દેશું અને લસણ ખાંડી લઈશું। લસણ ખાંડી લીધું। લસણની સાથે જ આપણે થોડા બીજા મસાલા પણ ઉમેરી દઈએ। તો 2 ચમચી જેટલા સૂકા ધાણા, 1 ચમચી વરિયાળી અને 1 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું। આ ત્રણેય વસ્તુ પણ સરસ ખાંડી લેશું। અહીંયા ત્રણેય સામગ્રી સરસ ખાંડી લીધી છે। હવે એની સાથે 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું। તો ફ્રેન્ડ્સ, આગળ કહેલું એમ કે તમે આ મસાલા સાથે ક્યારેય તુરિયાનું શાક નહીં બનાવ્યું હોય, વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા ફ્રેન્ડ્સ। એટલું ટેસ્ટી આ શાક તૈયાર થાય છે ને કે એક વખત ચાખશો ને તો તમારા હાથ ખાતા નહીં અટકાય। તો અહીંયા શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે। તૈયાર થયેલો મસાલો એક વાટકીમાં કાઢી લેશું। તુરિયા સમારી લીધા, મસાલો કરી લીધો, તો હવે શાક પણ બનાવી લઈએ। શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। તો અહીંયા મોટી 4 ચમચી જેટલું તેલ લીધેલું છે। કાઠિયાવાડી શાકમાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય, પણ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। તેલ ગરમ થાય એટલે ચપટી જેટલી રાઈ અને ચપટી જેટલું જીરું ઉમેરશું। રાઈ જીરુંનું પ્રમાણ વધારે નથી રાખવાનું, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। અહીંયા રાઈ જીરું સરસ ફૂટી ગયા છે તો ચપટી હિંગ ઉમેરશું અને તરત જ સમારેલા તુરિયા ઉમેરી દેશું। તુરિયા પણ તેલ સાથે સરસ સાંતળી લેશું। તુરિયા તેલ સાથે સરસ સાંતળી લીધા છે। હવે 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરશું અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું। આપણે જ્યારે લસણ સાથે મસાલો ખાંડ્યો ને ત્યારે પણ મીઠું ઉમેરેલું, એટલે મીઠું જાળવીને ઉમેરવાનું। મીઠા સાથે તુરિયા એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। સરસ મિક્સ કરી લીધું છે। તુરિયામાં ઓલરેડી પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે, એટલે આ શાકમાં પાણી નાખવાની તમારે બિલકુલ ઉતાવળ કરવાની જરૂર નથી। હવે હળદર મીઠા સાથે તુરિયાને સરસ સાંતળી લીધા છે। ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી તુરિયામાં રહેલું બધું જ પાણી છૂટું પડી જાય। આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે। એકાદી મિનિટ પછી જોઈએ ને તો તમે જુઓ કે તુરિયામાં રહેલું પાણી એકદમ છૂટું પડવા માંડ્યું છે। વચ્ચે વચ્ચે 1 થી 2 વખત આ રીતે ઉપર નીચે કરતું રહેવાનું, જેથી બધા જ તુરિયા એક સરખા કૂક થઈ જાય। તુરિયા થોડા કૂક થાય ને, હવે જે તૈયાર કરેલો મસાલો છે ને એ બધો જ મસાલો આપણે કડાઈમાં ઉમેરી દેશું અને મસાલો પણ તુરિયા સાથે એકદમ સરસ સાંતળી લેશું। તમે જુઓ ફ્રેન્ડ્સ કે મસાલો આપણે કડાઈમાં ઉમેર્યો ને
ત્યાં બધું જ તેલ શોષાઈ ગયું છે. પણ જેમ જેમ તમારો મસાલો સંતળાતો જશે ને એમ શાકમાં ઉમેરેલું બધું જ તેલ ફરી પાછું છૂટું પડી જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે માત્ર 30થી 35 સેકન્ડ જ તુરિયાને મસાલા સાથે સાંતળેલા છે અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે આ રીતે બધું તેલ છૂટું પડી જાય ને એટલે જે આપણે સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે ને એ છે મગની મોગર દાળ. અહીંયા મગની મોગર દાળ મેં 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણીમાં પલાળી દીધેલી. તમે જુઓ કે દાળ એકદમ સરસ પલળી ગઈ છે. અને અત્યારે મેં મગની મોગર દાળ 1/4 કપ જેટલી લીધેલી છે. આ એક નાની વાટકી જેટલી મગની દાળ પલાળેલી. તમે બધા જાણો જ છો કે મગની દાળ પલળતા ડબલથી વધારે થાય છે. એટલે એક નાની વાટકી જેટલી મગની દાળ પલાળશો ને તો તમારા 250 ગ્રામ તુરિયા સાથે ઇનફ રહેશે. તો પલાળેલી મગની દાળ પણ અત્યારે આપણે કડાઈમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, બનાવ્યું છે ત્યારે તમે મગની દાળ સાથે તુરિયાનું શાક એક વખત બનાવજો. આંગળા ચાટતા રહી જાવ ને એટલું મસ્ત આ શાક તૈયાર થશે. હવે મગની દાળ પણ તુરિયા અને મસાલા સાથે એકદમ સરસ સાંતળી લેશું. અહીંયા તમે જુઓ કે મગની દાળ પણ આપણે તુરિયા સાથે એકદમ મસ્ત સાંતળી લીધી છે. તે બધું જ સરસ સંતળાઈ જાય, ફરી પાછું તેલ છૂટું પડી જાય એટલે પાણી ઉમેરવાનું છે. પણ ફ્રેન્ડ્સ, આ શાકમાં આપણે ગરમ પાણી ઉમેરશું જેથી કુકિંગ પ્રોસેસ ધીમી ના પડે અને આપણું શાક ઝડપથી તૈયાર થાય. હવે ચમચામાં થોડી દાળ ચોટેલી છે તો ચમચા ઉપર જ આ રીતે આપણે પાણી રેડશું. બધું જ સરસ મિક્સ કરી લેશું. તમે જુઓ કે મસાલા સાથે શાક એકદમ સારી રીતે સાંતળી લીધેલું હોવાથી પાણી ઉમેરતા જ શાકમાં ઉમેરેલું બધું જ તેલ ઉપર આવી ગયું છે. ફ્રેન્ડ્સ, શાક બનાવવાની રીત એને એ હોય, મસાલા એને એ હોય, પણ જ્યારે તમે શાક બનાવો ને ત્યારે શાકનો ટેસ્ટ બદલી જાય. મસાલા તમે સારી રીતે સાંતળી લીધા હશે ને તો મસાલાનો સ્વાદ ઉભરીને આવશે, જેથી ઓછા મસાલામાં પણ તમારું શાક વધારે સ્વાદિષ્ટ લાગશે. ફરી પાછું થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું જેથી તુરિયા સાથે મગની દાળ એકદમ સરસ બફાઈ જાય. હજી ફ્રેન્ડ્સ, શાકમાં 2 મસાલા ઉમેરવાના છે એટલે વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા હો. લગભગ 5 મિનિટ પછી આ શાક ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે આપણું શાકમાં ઉમેરેલું બધું જ પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે. શાકમાં આપણે પહેલાં જ્યારે 1/4 કપ જેટલું પાણી ઉમેરેલું એ પાણી બળી ગયું હતું અને વધારે પાછું મેં 1/4 કપ જેટલું ગરમ પાણી ઉમેરેલું. અહીંયા તમે જુઓ કે આપણું શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને શાકમાં ઉમેરેલી જે મગની દાળ છે ને એ આ રીતે ફાટી ગઈ છે. તમે જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ, દાળ બફાઈ જશે ને એટલે આ રીતે ફાટી જશે અને હાથથી મેશ કરતાં દાળ એકદમ સરસ મેશ પણ થઈ જાય છે. એ રીતે આપણું તુરિયું પણ સરસ બફાઈ ગયું છે. તો બંને વસ્તુ સરસ બફાઈ જઈને એકદમ મસ્ત શાકની સુગંધ આવવા માંડે ને એ પછી આપણે શાકમાં જે તમને આગળ કહેલું ને કે આપણે 2 થી 3 મસાલા વધારે ઉમેરવાના છે તો એ ઉમેરશું. 1 ચમચી ધાણા જીરું. તુરિયાના શાકમાં હંમેશા છેલ્લે ધાણા જીરું ઉમેરવાનું. છેલ્લે ધાણા જીરું ઉમેરશો ને એટલે શાકમાં એકદમ મસ્ત ફ્લેવર આવશે. અડધી ચમચી ખાંડ ઉમેરશું. ફ્રેન્ડ્સ, થોડી ખાંડ ઉમેરશો ને એટલે બધા ટેસ્ટને બેલેન્સ કરશે. પણ જો તમને ગળાશ પસંદ ના હોય ને તો ખાંડ નહીં ઉમેરવાની. ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરશું. બધું જ એક વખત સરસ મિક્સ કરી લેશું. અહીંયા શાકમાં ઉમેરેલો મસાલો મિક્સ કરી દીધા પછી શાક તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત તૈયાર થયું છે. જેટલો દેખાવ સરસ છે ને એના કરતાં અનેક ગણું શાક સ્વાદમાં સરસ થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.